નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એન્જલ હોર્સ ચેનલમાં। અત્યારે આપણે જોવા જઈ રહ્યા છીએ નવસારી 21/1/2024ના હોર્સ રેસનું આયોજન કરેલ છે। તેમાં ભાગ લેવા આવેલા બધા જ ઘોડા અત્યારે પ્રેક્ટિસ માટે ગ્રાઉન્ડમાં આવેલા છે અને આપણે આ નજારો જોઈ રહ્યા છીએ। તેમાં એવું પણ લાગે છે કે અત્યારે રેસ ચાલુ થઈ ગઈ હોય, પણ રેસ ચાલુ નથી થઈ। અત્યારે રેસ પ્રેક્ટિસ માટે આ બધા ઘોડા આવેલા છે અને બધા જ ઘોડા ખૂબસૂરત અને શાનદાર ચાલથી આગળ વધી રહ્યા છે। આ ખૂબસૂરત નજારો તમે છેલ્લે સુધી જોજો અને અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને વિડીયોને આગળ સુધી શેર કરો।